આકાશમાંની વાતો સાંભળેલી હોય છે, બરાબર. અને તમે ટીવી કા એના માધ્યમથી તમે જોયેલું પણ હોય તો મિત્રતાની વાત આવે, ત્યારે મૈત્રીની વાત આવે ત્યારે આપણને સુદામા અને કૃષ્ણની મિત્રતા જ આપણને ધ્યાનમાં આવતી હોય છે. એવી જ રીતે આપણે આગળ વાત કરીએ તો સુદામા અને કૃષ્ણ એની મિત્રતા વિશે, તો આપણે આ આખું જે પહેલા તો આપણે એના કવિ વિશે જાણી લઈએ કે પ્રેમાનંદ, બરાબર છે, પ્રેમાનંદ એને આ આખ્યાન રચેલું છે. સુદામા લીલા શ્રી કૃષ્ણ દેવ એ આખું આખ્યાન કયું તો કે સુદામા ચરિત્ર. સુદામા ચરિત્ર નામનું આખું આખ્યાન છે. આ પ્રેમાનંદ છે, બરાબર, એ એવા કવિ હતા, કવિ શિરોમણીનું બિરુદ પામેલા છે. આ પ્રેમાનંદ છે, શિરોમણી તરીકેનું આપણે એને નવાજેલા છે કવિ પ્રેમાનંદ. તો પ્રેમાનંદને આપણે બીજા એક ઉપનામ છે માણભટ્ટ અને કવિ શિરોમણી. માણભટ્ટ કઈ અને કવિ શિરોમણી પણ કહેવાય છે. તો પ્રેમાનંદ છે એ આખ્યાન કેવી રીતે રચતા, તો ધાર્મિક પુસ્તકો, ઐતિહાસિક પુસ્તકો, જે અગાઉ જે બધા આખી કથાઓ બની ગઈ છે, આખી ઘટનાઓ પ્રસંગો બની ગયા છે, એમાંથી થોડા થોડા એ પાત્રો ઉપાડી દઈએ અને એના જે કથારસ છે, જેના મૂળ તત્વો છે એ સાચવી રાખે, કથાનું જે મૂળ તત્વ હોય એ સાચવી રાખે, પણ પોતાના શબ્દ અનુસાર, લય ઢાળ અનુસાર એમાં શબ્દોને બેસાડી અને આખું આખ્યાન રચતા હોય છે. તો આવા ઐતિહાસિક પાત્રોને કવિએ ધ્યાનમાં લઈ અને કેટલાય આખ્યાનો રચ્યા છે. એમાં આપણે જોઈએ તો અભિમન્યુ આખ્યાન, સુદામા ચરિત્ર, કુંવરબાઈનું મામેરું, નળાખ્યાન, દસમસ્કંદ, ઓખાહરણ, ચંદ્રહાસ આખ્યાન, રણયજ્ઞ, આવા કેટલાય આખ્યાનો છે ને એને રચ્યા છે. જેમ આપણે ખબર છે કે તમે હનુમાન ચાલીસા બોલો ત્યારે દોહર અને ચોપાઈ એવું આવે, ખબર છે ને, દોહર અને ચોપાઈ એમ
ગુજરાતી સાહિત્યમાં આખ્યાન ક્ષેત્રમાં જો કોઈ પહેલી હરોળમાં પહેલી પંક્તિમાં જો કોઈ અનુકૂળ પ્રદાન કર્યું હોય તો પ્રેમાનંદ છે, એટલે કવિ શિરોમણી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે જે અમે કીધું આગળ કે ઐતિહાસિક પાત્ર લઈ અને એને અનુરૂપ કથાનું રચે તો એ આખું ચરિત્ર કહેવાય. સુદામાને ધ્યાનમાં લઈ અને એનું આખું ચરિત્રનું રચના કહેવી, એટલે સુદામા ચરિત્ર. અભિમન્યુ જે મહાભારતમાં બરાબર ને દ્રોણાચાર્યનો પુત્ર, સોરી અભિમન્યુની વાત ચક્રાવો અભિમન્યુ એમ કહી અર્જુનનો પુત્ર બરાબર. તો એ અભિમન્યુ ચરિત્ર આપ્યું મહાભારતનું એક પાત્ર ઉપાડી અને લીધેલું છે. તો એ અભિમન્યુનું આખું ચરિત્રની રચના કરેલી હોય. એવી રીતે કુંવરબાઈનું માનેલું તો કે સુદામા જે છે એમની દીકરી કુંવરબાઈ એનું આખું ચરિત્ર લઈ અને કુંવરબાઈનું માનેલું એ રીતનું આખ્યાનની રચના કરી છે. હવે આવા બધા નળ દમયંતી આ બંને રાજા રાણી છે. નળ નામનો રાજા છે અને રાણી છે દમયંતી. તો એનું આખું જીવન ચરિત્ર લઈ અને નળ દમયંતી આખ્યાન એવી રીતે રચના કરેલી છે. તો અહીંયા સુદામા ચરિત્ર એટલે સુદામાનું આખું જીવન એ આખું આખ્યાન છે. પણ આપણે તો પ્રેમાનંદે અહીં આપણા કાવ્યના મારફતે આપણા અભ્યાસક્રમમાં માત્ર સુદામા અને શ્રી કૃષ્ણની જે મિત્રતાની એક ભાગ લીધો છે ખાલી, એટલે એ સુદામા ચરિત્રમાંથી લીધો છે એક ખંડ. ખંડ એટલે ભાગ. તો એટલે આપણે આ કાવ્યનો સાહિત્ય પ્રકાર જો આપણે કહીએ તો આખ્યાન ખંડ આવે. આખું આખ્યાન નહીં, આખું આખ્યાન તો સુદામા ચરિત્ર છે બરાબર. એટલે સુદામા ચરિત્ર એ આખું આખ્યાન છે પણ એમાંથી આપણે એક ભાગ લીધો છે અહીં કાવ્યનો, એટલે એ ખંડ કહેવું. તો આખ્યાન ખંડ આપણો સાહિત્ય પ્રકાર કહેવું બરાબર છે. તો મેં કવિ વિશે સમજાવ્યું, સાહિત્ય પ્રકાર વિશે સમજાવ્યું અને ખુદ આખ્યાનની રચના કેવી રીતે થાય એના વિશે પણ સમજાવ્યું છે. હવે તમે નવમામાં છે ને આપણે જે આ ભાગ ભણવાનું છે અત્યારે જે શરૂઆત થાય ને બરાબર, એ આપણે જે આખ્યાન ભણશું ને એ પૂરું થશે ને ત્યાંથી નવમામાં શરૂઆત થશે. કારણ કે સુદામા જ્યારે કૃષ્ણની દ્વારકા નગરીમાં આવે છે બરાબર, એ આવે છે એને ન્યાય પટડાવવાનો છે અને અલગ અલગ રીતે એની સેવા ચાકરી કરતા હોય
જાંબુવતી એ ગ્રહી ચલ
તિલક છે એ સત્યા નામની રાણી છે લગાવી રહી હોય છે, અને છઠ્ઠી રાણી તો કે કાલંદરી છે. યાદી છે એ આપણને મગજમાં બેસાડી દેવાની છે, જેથી કરી અને તમારું